ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ હોટલ સ્ટાઇલ હરાભરા કબાબ. ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવવા. એક મિક્સર જારમાં લીલા મરચાં અને એક નંગ આદુ લઈ લેશું. 6 પાલકના પાંદડા લેશું અને એને મિક્સર જારમાં નાખવાના છે. શકો છો સારી રીતે ક્રશ થઈ ગયું છે. એક બાઉલમાં 4 નંગ બટેટા લેશું. આ ક્રશ કરેલા આદુ, મરચાં અને પાલકને એડ કરો. તેમાં 2 થી 3 કપ જેટલા બ્રેડ ક્રમ્સ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરવાનો. 1 પિંચ હળદર એડ કરશું. લાલ મરચું પાવડર. બરાબર મિક્સ કરી લેશું. જો આની પેટીસ ન વળે તો થોડા બ્રેડ ક્રમ્સ ઉમેરવા. ગમે તેવો શેપ આપી શકો છો. મેં અહીંયા રાઉન્ડ શેપ આપ્યો છે. કટલેટને બ્રેડ ક્રમ્સથી કોટ કરી લેશું જેથી ક્રિસ્પી. પેનમાં થોડું તેલ લેશું. હવે બનાવેલી કટલેટ તેલમાં ફ્રાય કરીશું આપણે. આ કટલેટને ધીમે તાપે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળવાની છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાતળીશું. શકો છો લાઇટ બ્રાઉન કલર આવી ગયો. આપણી કટલેટ બનીને તૈયાર છે. રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો.